રામ રામ દઈ ને મજામાં ને? હશો જ આઈ થિંક, કેમ કે વિડીયો જોવા તો જ આવ્યા હોય ને. તો આજે છે ને અનબોક્સિંગનો ટોપિક છે. મારે અનબોક્સિંગ કરવાનું છે. દેખાડું? આ મોબાઈલનું સેમસંગ ગેલેક્સી S22, ગયા વર્ષનો ફ્લેગશિપ મોબાઈલ સેમસંગનો, બરાબર. S22, S22 પ્લસ અને S22 અલ્ટ્રા, આ 3 મોબાઈલ આવ્યા હતા ને. ફ્લેગશિપ મોબાઈલની વાત કરું, એમાંનો આ હેન્ડી મોબાઈલ, નાનો, સૌથી નાનો 3 મોડેલમાં. એનું છે ને BBD સેલમાં, એટલે કે બિગ બિલિયન ડે સેલમાં આ ઘણો બધો ઓછા ભાવમાં મળતો હતો, ઘણી બધી ઓફર સહિત મળતો હતો. એટલે લાગ્યું કે આ મોબાઈલ અનબોક્સિંગ કર્યા જેવું છે ને ઓવરવ્યૂ આપ્યા જેવો. ફ્લેગશિપ મોબાઈલ છે, કેમેરા ફ્લેગશિપ આવે, ડિસ્પ્લે, પછી શું કહેવાય, સ્પીકર, બધું. તો તમને અનબોક્સિંગ કરીને બતાવું અને થોડોક ઓવરવ્યૂ આપું ડિઝાઇન વિશે અને કેમેરાનો થોડોક તમને દેખાડું આગળ વિડીયોમાં. હાલો ભાઈ, તો આ છે S22નું બોક્સ. અને અનબોક્સિંગનું એવું છે કે અનબોક્સિંગ તો થયેલું જ છે, કેમ કે ફ્લિપકાર્ટ ઉપર ઓપન બોક્સ ડિલિવરી ચાલે છે અત્યારે. એટલે ચેક કરીને જ તમને આપે કે શું છે ને શું નહીં. એક બાજુથી સીલ બ્રેક કરી અને એની અનબોક્સિંગ કરેલું છે. તો આપણે ઓપન કરીએ. તો આ છે મોબાઈલ. આ છે મોબાઈલ, તમે જોઈ શકો, ગ્રીન કલરમાં છે. S22 128GB અને એકદમ હેન્ડી મોબાઈલ અને એકદમ હલકો મોબાઈલ છે. આને રાખીએ સાઈડમાં. જોઈએ બીજું બોક્સમાં શું આવે છે. તો સિમ ઇજેક્ટર પિન, અને આમાં કવર આવતું નથી, ખાલી Type-C to Type-C કેબલ પતી. બોક્સમાં બીજું કંઈ આવતું જ નથી. ડોક્યુમેન્ટેશન ને એ આવે છે, એની આપણે કંઈ જરૂર નથી. તો હવે મોબાઈલ ઉપર આવીએ. તો હવે થોડુંક ફિઝિકલ ઓવરવ્યૂ આપી દઉં તમને. તો છે ને, સામે તો ડિસ્પ્લે આવે એ તો ખબર જ હશે, અને પાછળ પણ ગ્લાસ આવે, બરાબર. પણ મેટ ફિનિશ ગ્લાસ આવે, શાઇની ગ્લાસ નથી આવતો, એટલે ફિંગરપ્રિન્ટના નિશાન એટલા ના આવે, ઓછા આવે. અને સાઈડમાં પાવર બટન, વોલ્યુમ અપ એન્ડ ડાઉન, અને પછી નીચેની સાઈડ આવે, અહીંયા એક સ્પીકર, નીચેની સાઈડ અહીંયા એક સ્પીકર આવે, પછી Type-C પોર્ટ અને માઇક અને સિમ ટ્રે. આમાં ડ્યુઅલ સિમ જ, આમાં ડ્યુઅલ સિમ સપોર્ટ કરે, બાકી મેમરી કાર્ડ સપોર્ટ કરતું નથી. અને ડાબી સાઈડ કાંઈ જ નથી, પ્લેન છે. અને ઉપરની સાઈડ પણ એક નોઇઝ કેન્સલેશન માટે માઇક આપેલું છે. અને પાછળના છે કેમેરા. ચાલો તો ચાલુ કરીએ મોબાઈલને. ચાર્જિંગ છે કે નહીં? ઉઈ પીડ્યો ભાઈ. સેમસંગ ગેલેક્સી સિક્યોર્ડ બાય નોક્સ, પાવર્ડ બાય એન્ડ્રોઈડ, બરાબર. અને સ્પેસિફિકેશન તમને ખબર જ હશે, અને ન હોય તો નેટમાં જઈને વાંચી લેજો. નહીં આપું છે. હાલો ભાઈ, તો વેલકમ સ્ક્રીન આવી ગઈ. ઇંગ્લિશ ઇન્ડિયા. સેટઅપ કરી લઉં પહેલાં તો. A few moments later. રેડી ભાઈ, તો સેટઅપ થઈ ગયું કમ્પ્લીટ, બરાબર. એકદમ સ્મૂથ છે યુઝ કરવામાં તો, કારણ કે 120Hzનો રિફ્રેશ રેટ આવે છે આમાં. અને જો ફિંગરપ્રિન્ટની સ્પીડ તમને બતાવી દઉં, તો સ્પીડ એકદમ મસ્ત છે. અને ભાઈ ડિસ્પ્લેની વાત કરીએ તો ડિસ્પ્લે આમાં 6.1 ઇંચની ડાયનામિક AMOLED, એટલે કે સુપર AMOLED ડિસ્પ્લે આવે છે. ફૂલ HD પ્લસનું રેઝોલ્યુશન આવે છે, અને 120Hzનો રિફ્રેશ રેટ આમાં આવે છે. અને ભાઈ પ્રોસેસરની વાત કરીએ તો પ્રોસેસર આમાં આવે છે 8 Gen 1 સ્નેપડ્રેગન, બરાબર. એટલે ગયા વર્ષનું 2022નું ફ્લેગશિપ પ્રોસેસર આવે છે. અને આપણે કેમેરાની વાત કરીએ તો કેમેરામાં મેઇન કેમેરો આવે છે 50 મેગાપિક્સેલનો OIS સહિત. પછી 10 મેગાપિક્સેલનો આવે છે ટેલિફોટો લેન્સ, 3x ઓપ્ટિકલ ઝૂમ, અને 12 મેગાપિક્સેલનો આવે છે અલ્ટ્રા વાઇડ કેમેરા. એમાં OIS નથી આવતું, એટલે આમાં ડ્યુઅલ OIS સહિત આવે છે કેમેરો. મેઇન કેમેરામાં અને ટેલિફોટોમાં બંનેમાં OIS આવે છે. અને આમાં ફ્રન્ટ કેમેરા આવે છે 10 મેગાપિક્સેલનો,
અને આમાં 4K 30 fps અને 60 fps બંનેનું રેકોર્ડિંગ તમે કરી શકો. 1080pમાં 30 fps અને 60 fps અને 4K 30 fps અને 60 fps. અને સાઉન્ડ ચેક કરીએ આપણે. ડ્યુઅલ સ્પીકર આવે છે એટલે એક સ્પીકર નીચે આવે છે અને એક ઇયરપીસમાં આવે છે, એટલે ડ્યુઅલ સ્ટીરિયો સ્પીકર. ફ્લેક્સી મોબાઈલ છે એટલે આવવાના જ છે ભાઈ. અને હવે છે ને હું તમને થોડા કેમેરા સેમ્પલ બતાવું, વિડીયો અને ફોટોઝ, બધી અલગ અલગ સિચ્યુએશનમાં, તો તમને આઈડિયા આવે. અને આ વિડીયો છે ને ઉતરે ફૂલ એચડીમાં 60 fpsમાં અલ્ટ્રા વાઇડ કેમેરામાંથી. અને ક્વોલિટી તમે વિડીયાની ને વોઇસની બે જોવે શકો. ને સ્ટેબિલાઇઝેશન પણ ચાલુ છે. જો ભાઈ, તો આ હતા બધા ફેક્ટર ગેલેક્સી S22 ના, બરાબર. તો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. ફ્રી છે, એમાં કોઈ ખર્ચો તમને લાગવાનો નથી. તો થોડોક સપોર્ટ કરજો તો મને મજા આવે નવા વિડીયોઝ બનાવવાની. અને કોઈ નીડવાળો હોય તમારા સર્કલમાં તો એને પણ શેર કરજો. 40K ની અંદર મળતો તો આ મોબાઈલ BBD સેલ ઉપર, બિગ બિલિયન ડે સેલ ઉપર. બાકી આનો નોર્મલી પ્રાઇસ BBDની પહેલાં 55,000ની આજુબાજુ હતી. થોડોક ટાઈમ 52 થઈ ગઈ હતી, પાછી 55 થઈ ગઈ હતી. અને સેલમાં 40નો નોર્મલ મળતો હતો. તમારી પાસે એક્સિસ બેંકનું કાર્ડ કે હોય તો આમાં તમને 2,000 ઓફ મળતા હતા. અને જો EMI કરાવો તો એનાથી પણ થોડોક સસ્તો પડતો હતો. તો 37,000ની આજુબાજુ પડતો હતો તમને 37K. તો 37Kમાં આ મોબાઈલ બેસ્ટ મોબાઈલ કહેવાય, S22. તો ભાઈ આજના વિડીયોમાં આટલું જ. હવે બીજું બોલશું આપણે આગળના વિડીયોમાં. ત્યાં સુધી રજા લો. તો આવજો. રામ રામ.